नमस्कार विद्यार्थी मित्रों, लिबर्टी स्कूल में आपनो हार्दिक स्वागत छे। आपने आगळना लेक्चर में अर्थशास्त्रनी आर्थिक प्रवृत्ति अने अर्थशास्त्रनी बिन आर्थिक प्रवृत्ति विषय अभ्यास कर्यो। हवे आगळनो जे टॉपिक छे एमां अर्थशास्त्रमां आर्थिक माहितीनी रजूआत। तो मित्रों ध्यान राखजो के शुं कीधुं, अर्थशास्त्रमां आर्थिक माहितीनी रजूआत। तो अर्थशास्त्र आर्थिक माहितीनी जे रजूआत छे ए त्रण रीते करवामां आवे छे। केटला रीते? आर्थिक माहितीनी जे रजूआत छे ए त्रण रीते करवामां आवे छे। भाषा द्वारा, वर्णनात्मक रीते। पहेलुं सना द्वारा? भाषा द्वारा अने वर्णनात्मक रीते। बीजुं आंकड़ाओ द्वारा अने त्रीजुं आकृति द्वारा। तो कदाच एक मार्कनो प्रश्न पूछाय કે આર્થિક માહિતીની રજૂઆત કેટલા પ્રકારે કરવામાં આવે છે, તો અર્થશાસ્ત્રમાં આર્થિક માહિતીની જે રજૂઆત છે એ ત્રણ પ્રકારે કરવામાં આવે છે। ભાષા દ્વારા, વર્ણનાત્મક રીતે, બીજો આંકડા દ્વારા અને ત્રીજો આકૃતિઓ દ્વારા કરવામાં આવે છે। તો જોઈએ આગળ કે આ માટે આપણે સૌથી પહેલા માંગના નિયમને આપણે સમજીશું। તો આપણે શું કીધું? સૌથી પહેલા માંગના નિયમ કે વસ્તુની કિંમતમાં ઘટાડો થવાથી વસ્તુની માંગમાં વિસ્તરણ થાય છે। શું કીધું? કે માંગનો નિયમ શું કહે? વસ્તુની કિંમતમાં ઘટાડો થવાથી વસ્તુના માંગમાં શું થાય છે? વિસ્તરણ થાય છે। આ દ્વારા આપણે ભાષા દ્વારા, આ થઈ ભાષા દ્વારા વર્ણનાત્મક રજૂઆત કે વસ્તુની કિંમતમાં ઘટાડો થવાથી વસ્તુની માંગમાં શું થાય છે? વિસ્તરણ થાય છે। જેમ જેમ કિંમત ઘટે એમ એના માંગમાં શું થાય છે? વધારો થાય છે। આપણે કોઈ બી જગ્યાએ જોઈએ, સૌથી પહેલા આપણે સ્ટાર્ટિંગ કેરીની સીઝન આવી હોય, કેરીનો ભાવ જોઈએ તો સ્ટાર્ટિંગમાં 120 રૂપિયા કિલો, 140 રૂપિયા કિલો, ત્યારે માંગ કેવી હોય છે? ઓછી હોય છે। અને જ્યારે ધીરે ધીરે કેરીનો ભાવ ઘટશે કે 50 રૂપિયા કિલો થશે, 60 રૂપિયા કિલો થશે, ત્યારે તેનો ભાવ ઘટ્યો અને એની માંગ શું થશે? વધારે થશે, એટલે બધા લોકો વસ્તુ લેવા આવશે અને એના કારણે માંગમાં વિસ્તરણ થશે। આ માંગનો નિયમ છે કે જેમ કે માંગના નિયમમાં સમજ્યું કે વસ્તુની કિંમતમાં ઘટાડો થવાથી વસ્તુની માંગમાં શું થાય છે? વિસ્તરણ થાય છે। આ ભાષા, આ થઈ ભાષા દ્વારા વર્ણનાત્મક રજૂઆત। કેટલી રીતે? આંકડા દ્વારા અને આકૃતિ દ્વારા। તો હવે આ જ વાત આપણે આંકડા દ્વારા નીચે મુજબ સમજીએ। જો ધ્યાન રાખજો મિત્રો, વસ્તુની કિંમત કેટલા રૂપિયા છે? 20 રૂપિયા। શું કીધો? ધ્યાન રાખજો, વસ્તુની કિંમત 20 છે ત્યારે માંગ પણ 20 જ છે, કોઈ તફાવત નથી। જેમ સ્થિતિ છે તેમની તેમ છે। પણ જ્યારે કિંમત 15 થઈ ત્યારે આંકડા દ્વારા સમજાવ કે 20 હતી ત્યારે કેટલા હતા? 20। પણ જ્યારે કિંમત 20 થી ઘટીને 15 થઈ કે 5 રૂપિયાનો શું થયું? માં ઘટાડો થયો, તો વસ્તુની માંગ પણ શું થશે? વધશે। તો પહેલા જે 20 કિંમતે માંગ 20 હતી, જ્યારે કિંમત 15 થઈ ત્યારે માંગ કેટલી થઈ મિત્રો? 40। જો કિંમત ઘટી એ માંગમાં શું થયો? વધારો થયો। આગળ જોઈએ, કિંમત 10 છે, કેટલી કિંમત છે? 10, અને જ્યારે માંગ 60 છે। જો ધ્યાન રાખજો મિત્રો, આમાં પણ જેમ કિંમત ઘટી એમ માંગમાં શું થાય છે? વધારો થાય છે, અને કિંમત 5 થઈ તો તેની માંગમાં જબરજસ્ત વધારો થાય અને માંગ 80 આંકડા દ્વારા પહોંચે છે। તો મિત્રો, જેમ જેમ કિંમત ઘટતી જાય છે એમ એમ વસ્તુની માંગમાં શું થતો જોવા મળે છે? વધારો થતો જોવા મળે છે। આ થઈ આર્થિક માહિતી। હવે ત્રીજો આકૃતિ દ્વારા, હવે આની આ જ પરિસ્થિતિને આપણે આકૃતિ દ્વારા સમજીએ। તો ધ્યાન રાખજો મિત્રો, સૌથી પહેલા આપણે, તો હવે તમને આ સમજણ પડી ગઈ છે કે આર્થિક માહિતી જો ત્રણ રીતે, ભાષા દ્વારા, વર્ણનાત્મક રીતે, આંકડા દ્વારા, આકૃતિ દ્વારા, કે જે માંગના નિયમ આપણે સમજ્યું કે વસ્તુમાં ઘટાડો થવાથી તેના માંગમાં શું થાય? વિસ્તરણ થાય। આ ભાષા દ્વારા રજૂ થઈ એને કારણે, હવે આ જ મુજબ તેને આંકડામાં જોઈએ કે જ્યારે વસ્તુની કિંમત 20 હોય છે ત્યારે માંગ પણ 20 હોય છે, વસ્તુની કિંમત 15 હોય ત્યારે તેની માંગ
વધીને 40 થાય છે વસ્તુની કિંમત 10 થાય છે ત્યારે તેની માગમાં ઓર વધારો 60 થાય છે અને વસ્તુની કિંમત 5 થાય છે ત્યારે તેની માગમાં વધારો 80 થાય છે અપ્રમાણમાં કેને હવે આપણે આકૃતિ દ્વારા સમજીએ તો જોઈએ પ્રમાણમાં x અક્ષ બરાબર 2 સેમી જોજો ત્યાં જે આ આડી હરોળ છે એને આપણે x અક્ષ કહીશું અને ઊભી હરોળને y અક્ષ કહીશું કે આ જે x અક્ષ છે એ આડી હરોળમાં જે એને એકમ લખ્યા અને એનું માપ આપણે 20 સેમી 2 સેમી બરાબર 20 એકમ બે બે ખાણા લીધા અને 20 જો 20 પછી 40 60 80 100 કે 2 સેમી બરાબર કેટલા એકમ લીધા આપણે 20 એકમ લીધા એ જે y અક્ષ આ ઊભી હરોળ પરીક્ષામાં પૂછાય કે x અક્ષને કઈ કહેવાય તો ધ્યાન રાખજો આડી હરોળ x અક્ષ ઊભી હરોળ y અક્ષ અને ઊભી હરોળમાં આપણે કિંમત દર્શાવી 5 10 15 20 25 y અક્ષ બરાબર 1 સેમી બરાબર 5 રૂપિયા કિંમત લીધી y અક્ષ માં કેટલી લીધી y અક્ષ બરાબર 1 સેમી બરાબર 5 રૂપિયા તેની કિંમત થઈ તો ધ્યાન રાખજો મિત્રો હવે સમજજો કે સૌથી પહેલા આપણે કિંમત કેટલી કિંમત 20 હોય ધ્યાન રાખજો શું કીધું કિંમત 20 હોય ત્યારે તેની માંગ પણ કેટલી છે 20 જ્યારે કિંમત 20 હોય ત્યારે તેની માંગ પણ 20 છે હવે કિંમતમાં ઘટાડો થશે જ્યારે કિંમત 15 લેશું કેટલી લેશું એટલે કે 20 પહેલા 20 કિંમત હતી એની માંગ 20 છે હવે જ્યારે કિંમતમાં 5 નો ઘટાડો કરજો 20 થી 5 ઘટે એટલે કે 15 થાય હવે જ્યારે કિંમત 15 હોય ત્યારે વસ્તુની માંગ 40 થાય છે શું કીધું કે જ્યારે કિંમત 15 હોય ત્યારે વસ્તુની માંગ કેટલી થઈ 40 કે જ્યારે કિંમત 10 હોય ત્યારે વસ્તુની માંગ 60 થાય છે જો ધ્યાન રાખજો આ આકૃતિ દ્વારા રજૂઆત થઈ પરીક્ષામાં પૂછાય તો તમે આકૃતિ દ્વારા રજૂઆત કરી શકો છો અને જ્યારે કિંમત ઘટીને 5 થાય ત્યારે તેની માંગ 80 થાય છે એટલે જેમ જેમ કિંમત ઘટે તેમ તમે આકૃતિમાં જોયું કે જેમ જેમ કિંમત ઘટે તેમ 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 માંગમાં શું થતું જાય છે એના માંગમાં વિસ્તરણ થતું જાય છે જો 20 ધ્યાન રાખજો પહેલા 20 કિંમત હતી 20 પછી 15 કિંમત થઈ 40 10 કિંમત થઈ 60 કે જેમ જેમ વસ્તુની કિંમતમાં ઘટાડો થતો જાય છે તેમ તેમ તેની માંગમાં શું થાય છે વધારો થાય છે એટલે કે માંગનું વિસ્તરણ થાય છે તો સમજ તો પડી ગઈ છે વિદ્યાર્થી મિત્રો તો ફરીથી ધ્યાન રાખજો આપણે એક એવું એક્ઝામ્પલ લઈ કોઈ બી વસ્તુ કે આપણે કેરીનું મેં તમને ઉદાહરણ આપ્યું હતું એવું ને બીજું કે અનાજ ઘઉં કે તમે જ્યારે ઘઉંનો ભાવ સ્ટાર્ટ આપણે 500 રૂપિયા કર્યો હોય ત્યારે તેની માંગમાં શું થશે ઘટાડો થશે પણ જ્યારે આપણે ઘઉંનો ભાવ 200 કે 300 કરી દઈશું ત્યારે તેની માંગમાં શું જોવા મળશે એકી સાથે વધારો જોવા મળશે તો ધ્યાન રાખજો આ આર્થિક માહિતી રજૂઆત તો આર્થિક માહિતી જે રજૂઆત છે એ ત્રણ રીતે થાય છે તો કઈ ત્રણ રીતે ભાષા દ્વારા વર્ણાત્મક રીતે આકૃતિ દ્વારા આંકડા દ્વારા ને આકૃતિ દ્વારા તો સૌથી પહેલા આપણે ભાષા દ્વારા જો આર્થિક માહિતી રજૂઆત કરવી હોય તો તે માટે આપણે માંગનો નિયમ આપણે સમજવો પડે તો માંગનો નિયમ સમજીએ કે વસ્તુની કિંમતમાં ઘટાડો થવાથી વસ્તુની માંગનું વિસ્તરણ થાય પરીક્ષા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પૂછાય કે માંગનો નિયમ જણાવો તો શું કીધું વસ્તુની કિંમતમાં ઘટાડો થવાથી વસ્તુની માંગમાં વિસ્તરણ થાય છે આ ક્ષણા દ્વારા ભાષા દ્વારા વર્ણાત્મક રીતે રજૂઆત થઈ હવે એમાં તમને આંકડા કીધા કે કિંમત 20 હોય તો માંગ 20 કિંમત 15 હોય તો એની માંગ 40 કિંમત 10 હોય તો માંગ 60 કિંમત 5 હોય તો માંગ 80 એ જ રીતે એમણે આકૃતિ દ્વારા કીધું x અક્ષ અને y અક્ષ લીધી કે x અક્ષ બરાબર 2 સેમી બરાબર 20 એકમ અને y અક્ષ બરાબર 1 સેમી બરાબર 5 રૂપિયા તેની કિંમત લેવામાં આવી તો
કિંમત 20 છે તો એની માંગ પણ 20 જોવા મળે છે જ્યારે એની કિંમત 5 થાય ત્યારે તેની માંગ 40 જોવા મળે છે અને કિંમત 10 થાય ત્યારે માંગ 60 અને કિંમત 5 થાય ત્યારે માંગ 80 જોવા મળે છે તો જેમ જેમ મિત્રો કિંમતમાં ઘટાડો થતો જાય છે તેમ તેમ તેની માંગમાં શું થતો જોવા મળે છે વધારો થતો જોવા મળે છે તો તમને આ ખબર પડી ગઈ હશે આર્થિક માહિતી રજૂઆત તો વિદ્યાર્થી મિત્રો આ ટોપિકને તમે નોટબુકમાં ઉતારી લેજો અને જરૂરથી ધ્યાનથી તેનો અભ્યાસ કરજો કારણ કે જો આ ખબર પડશે તો જો આપણે આગળનો ચેપ્ટર છે માર્ગનું વિસ્તરણ તો આ જે માર્ગનો નિયમ અત્યારે સમજાઈ ગયો હશે તો આગળનો ચેપ્ટર જે માર્ગનું વિસ્તરણ તમને ભણવાની મજા આવશે અને સરળતાથી સમજી જશો તો વિદ્યાર્થી મિત્રો તમે આ નોટબુક ઉતારીને વિડીયો લાઈક કરજો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.